हरे कृष्ण प्रभु जी, दंडवत प्रणाम। हरे कृष्णा। दंडवत प्रणाम प्रभु जी। हरे कृष्ण प्रभु जी। हरे कृष्णा। दंडवत प्रणाम प्रभु जी। हरे कृष्ण शरद व्यास प्रभु जी। दंडवत प्रणाम। हरे कृष्ण दंडवत प्रणाम प्रभु जी। परेश प्रभु जी दंडवत प्रणाम। हरे कृष्ण प्रभु जी, दंडवत प्रणाम। प्रणाम। સર્વે હરિભક્તોને મારા હરે કૃષ્ણ અને દંડવત પ્રણામ. આપ સૌનું સવારના શ્રીમદ ભાગવતમના ક્લાસમાં હાર્દિક સ્વાગત છે. આ ક્લાસીસ રાધા ગોવિંદા ઇસ્કોન ટેમ્પલ કોલાઈ બેંગલુરુ તરફથી લેવામાં આવે છે અને તેમાં આપને આ ક્લાસ એટેન્ડ કરવાનું ભાવભીનું આમંત્રણ હિઝ ગ્રેસ શ્રી નામરેશ્વર દાસ પ્રભુજી અને હિઝ ગ્રેસ શ્રી ધર્મેશ્વર કૃષ્ણ પ્રભુજી તરફથી છે. સૌ પ્રથમ આપણે પ્રાર્થનાથી શરૂઆત કરીશું. પરેશ પ્રભુજી, આજે શ્લોક બોલાવી શકશો તમે? હા પ્રભુજી. થેન્ક યુ. મંગલાચરણ ને ભાગવતમના. હાજી હા. हरे कृष्ण प्रभु जी। હરે કૃષ્ણ. हरे कृष्ण प्रभु जी, दंडवत प्रणाम। હરે કૃષ્ણ. પ્રણામ. ओम अज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुर्मिलितां येन तस्मै श्रीगुरुवे नमः. श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप गदामह्यं ददाति स्वपदान्तिकं वन्देऽहं श्रीगुरोः श्रीयुतपदकमलं श्रीगुरुन् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगणरघुनाथान्वितं तं सजीवम् साद्वैतं सावधूतं परिजनसहितं श्रीकृष्णचैतन्यदेवं श्रीराधा कृष्णप्रादान् सगणगणललिता श्रीविशाखान्वितांश्च. हे कृष्ण करुणा सिंधु दीनबंधो जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते. तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी क्षमानुसुते देवी सप्रणमामि हरिप्रिये. वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. नमो ओम विष्णुपादाय कृष्णप्रेष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामी निति नामिने. नमस्ते सारस्वते देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देश तारिणे. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंदा. हरे हरे कृष्ण हरे कृष्ण कृष्ण हरे कृष्ण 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 हरे कृष्ण हरे कृष्ण हरे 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 राम राम हरे राम हरे राम राम हरे हरे हरे। हरे. हरे कृष्ण टू एवरीवन. हरे कृष्ण प्रभु जी। हरे कृष्ण. परेश प्रभु जी. ओम नमो भगवते वासुदेवाय। ओम ओम नमो भगवते भगवते वासुदेवाय। वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। ओम ओम नमो नमो भगवते भगवते वासुदेवाय। वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। ओम ओम नमो नमो भगवते भगवते वासुदेवाय वासुदेवाय। वासुदेवाय। जन्माद्यस्य यतो अन्वयादिरस चातेषु अभिस्वरा। जन्माद्यस्य जन्माद्यस्य अस्मदाद इतरतश्चार्तेषु अभिज्ञस्वरान्। तेने ब्रह्महृदायास्तवति मोहन्ति यः।
तेने ब्रह्महृदयादिकवये मोहत्यधिगम्भीरः तेजो वारिमृदां यथा विनिमयो यत्र त्रिसर्गो मृषा विनिमयो यत्र त्रिसर्गो मृषा दाम्ना स्वेन सदा निरस्तकुहकम् सत्यं परं धीमहि कर्मा पूजितैत्रवोत्र परमो निर्मत्सराणां सताम् वेद्यमवास्तव वक्त्रमस्तु शिवदम् तापत्रयो मूलम् श्रीमद्भागवते महामुनिकृते किं वा परेश्वरः श्रीमद्भागवते महामुनिकृते सद्योरुद्यवरुध्यते प्रकृतिभिः शुश्रूषुभिः निगमकल्पतरोगलितं फलं सुखमुखादमृत संयुतम् निगमकल्पतरोर्गलितं फलम् सुखमुखादमृतद्रवसंयुतम् पिबत भागवतं रसमालयम् मुहुरहो रसिका भुवि भावुकाः पिबत भागवतं रसमालयम् मुहुरहो रसिक भुवि भावुकाः नारायण नमस्कृत्यं नरं चैव नरोत्तमम् नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमम् देवीं सरस्वतीं व्यासं ततो जयमुदीरये देवीं सरस्वतीं व्यासं ततो जयमुदीरयेत् शृण्वतां स्वकथा श्रवणकीर्तन शृण्वतां स्वकथः श्रवणकीर्तनः हृदयस्थो भद्राणि विदुनोति सुरेक्षताम् भद्राणि विदुनोति सुरसताम् नश्च प्रायेष्वभद्रेषु नित्यं पार्वती सेवया नष्टप्रायेषु अभद्रेषु
नित्यं नित्यं भागवतं सेवया भगवत्या उत्तम श्लोके भक्ति भवति नैष्ठिकी भगवत्या उत्तमश्लोके भक्तिर्भवति भक्तिर्भवति नैष्ठिकी. हरे कृष्ण। Hare Krishna. Thank you very much, Paresh Prabhuji, for helping me out. Thank you. Okay. કીર્તિમાન સચિપુત્ર પ્રભુજી આજે હાજર રાખતા નથી. અમરીશ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. આજના જપ કુમુદ સપ્તર્ષિ માતાજી, પૂર્ણિમા ગૌરાંગી માતાજી, સુરેશભાઈ પ્રભુજી, હેમા મોદી માતાજી, કીર્તિમાન સચિપુત્ર પ્રભુજી, અમરેશનાથ કૃષ્ણ પ્રભુજી, કુલવતી સુદેવી માતાજી, જયેન્દ્ર પંચાલ પ્રભુજી, જીતેન્દ્રિય ગોપેશ પ્રભુજી, આનંદ પ્રજા ગોપલાની માતાજી, હિરલ પાઠક માતાજી, જગન માતાજી શ્રી માતાજી, કલાવતી કરુણાદાત્રી માતાજી, નીતુ જરીવાલા માતાજી, હિરણમય કેશવી માતાજી, વ્રજરાની વિનિતા માતાજી, નિહાલ પંચાલ માતાજી, રતિલાલ ઠક્કર પ્રભુજી, મોના અંધારિયા માતાજી, નૈના નડિયાદરા માતાજી, ઉર્મિલા સાધુ માતાજી, દયાન્વિતા રેણી માતાજી, શરદ વ્યાસ પ્રભુજી, વિપિન વિલાસ કૃષ્ણ પ્રભુજી, નિર્મલા બારોટ માતાજી, હેમાંગી હરિપ્રજા માતાજી, ભૂપત મુરોડિયા પ્રભુજી, જીવેશ્વર કૃષ્ણચંદ્ર પ્રભુજી, વિક્રમી કૃષ્ણ પ્રભુજી, મીરા ભટ્ટ માતાજી, ડોક્ટર કૃપાલી લાડવા માતાજી, ગીતાપ્રિયા વ્રજરાણી માતાજી, સ્વાતિ કરકર માતાજી, નૈનેશ પ્રભુજી, વિમલા વ્રજરાણી માતાજી, સ્વેની પટેલ માતાજી, લલિત કુમાર વેદ પ્રભુજી, દર્શના ભટ્ટ માતાજી, ગૌર ગુરુનાથ પ્રભુજી, વેલુભા વાઘેલા પ્રભુજી, ભવસિંધુ ચૈતન્ય પ્રભુજી, અલ્પા કૌર માતાજી, કલ્પેશ પરમાર પ્રભુજી, કિરણ સાધુ પ્રભુજી, મિત્રવિંદા સુમુખી માતાજી, નૈના ઠક્કર માતાજી, કૃષ્ણ કૃપાલા દાસ પ્રભુજી, મોહનસિંહ બારિયા પ્રભુજી, માનસી માતાજી, કોમલ કિરણ ગૌર માતાજી, વિશાલ આહિર પ્રભુજી, જિજ્ઞાસા પિત્રોડા માતાજી, કોકિલા માતાજી, મિનલ ઠક્કર માતાજી, ટોટલ 56 હતા. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. સૌ જપા વોરિયર્સ ને ખૂબ ખૂબ અભિનંદન અને પ્રભુ તેમને નૈષ્ઠિકી ભક્તિ પ્રાપ્ત કરાવે તેવી અભ્યર્થના. શ્રીમદ ભાગવતમ સ્કંદ બીજો વિસર્ગા, પહેલા સ્કંદનું નામ સર્ગા, અધ્યાય 6 પુરુષ સૂક્ત અને શ્લોક નંબર 42 42. શ્લોક કમ્પેરેટિવલી ઘણો બધો સહેલો છે. અધો અવતાર પુરુષ પરસ્ય કાલ સ્વભાવ સદસન્મનસ્ય દ્રવ્યમ વિકારો ગુણ ઇન્દ્રિયાણી વિરાટ સ્વરાપ સ્થાનું ચરીષ્ણુ ભૃમ્ન. અને આપણે આ રીતે કદાચ ઇઝીલી ગાઈ શકીએ. આ મીટરમાં અધો અવતાર પુરુષ પરસ્ય કાલ કાલ સ્વભાવ સદસન્મનસ્ય આદ્યો દ્રવ્યમ વિકારો ગુણ ઇન્દ્રિયાણી વિરાટ સ્વરાટ સાનુ ચરીષ્ણુ ભૂન્મ. દ્રવ્યમ વિકારો ગુણૈન્દ્રિયાણિ અદ્યો અવતાર પુરુષ પરસ્ય કાલ સ્વભાવ સદસન્મનસ્ય દ્રવ્યમ વિકારો ગુણ ઇન્દ્રિયાણી
વિરાટ સ્વરાટ સ્થાસ્નુ ચરીષ્ણુ ભૂર્મ દ્રવ્યમ વિકારો ગુણૈન્દ્રિયાણિ વિરાટ બ્રહ્મ આદ્યો અવતાર પુરુષ પરસ્ય કાલ સ્વભાવ સદસન્મનસ્ય આદ્યો દ્રવ્યમ વિકારો ગુણ ઇન્દ્રિયાણિ વિરાટ સ્વરાટ સાસ્નુ શરીષ્ણુ ભુમ્ન વિકારો ઇન્દ્રિયાણિ પ્રભુજી आद्योतारः पुरुषः परस्य कालः स्वभावः सदसन्मनश्च आद्यो अवतार पुरुषः द्रव्यं विकारो गुण इन्द्रियाणि विराट स्वराट स्थास्तनुचरेष्णु बुम्रः द्रव्यं विकारो आद्यो अपरस्य काल स्वभाव सदसन्मनश्च आद्यो द्रव्यं विकारो गुण इन्द्रियाणि विराट स्वराट्स्थास्नुचरीष्णु भुम्नः विकारो गुणैन्द्रियाणि आद्यो अवतारः कालः स्वभावः सदसन्मनश्च द्रव्यं विकारो गुण इन्द्रियाणि विराट स्वराप्तास्नु चरेष्णु भुन्मः आद्योऽवतारः पुरुषः परस्य कालः स्वभावः सदसन्मनश्च द्रव्यं विकारो गुण इन्द्रियाणि विराट स्वराट सास्नुचरी सुणमुष्मा आद्यो अवतारः पुरुषः परस्य कालः स्वभावः सदसन्मनश्च विकारो गुण इन्द्रियाणि विराट स्वराट स्नात्नो चरिष्णु ब्रह्मः
द्रव्यं विकारो गुणैन्द्रियाणि विराट् स्वराट् आद्यो पुरुषः परस्य कालः स्वभावः सदसन्मनश्च आद्यो अवतार द्रव्यं विकारो गुणैन्द्रियाणि विराट् स्वराट् सास्नु चरिष्णु ब्रूम द्रव्यं विकारो गुणैन्द्रियाणि विराट् स्वराट् आद्यो अवतारः पुरुषः परस्य कालः स्वभावः सदसन्मनश्च अवतार द्रव्यं विकारो गुण इन्द्रियाणि विराट् स्वरास्तास्नु तरिष्णु भुमन्नः द्रव्यं विकारो गुणैन्द्रियाणि आद्योऽवतारः पुरुषः परस्य कालः स्वभावः सदसन्मनश्च द्रव्यं विकारो गुणैन्द्रियाणि विराट् स्वराट् सास्नु चरिष्णु पुम्नः विकारो आद्यो अवतारः पुरुषः परस्य कालः स्वभावः सन्मन्च गुण आद्योऽवतारः पुरुषः परस्य कालः स्वभावः सदसन्मनश्च द्रव्यं विकारो गुणैन्द्रियाणि विराट् स्वरार्थानुचारीषु बुम्रा आद्योऽवतारः पुरुषः परस्य कालः स्वभावः सदसन्मनश्च द्रव्यं विकारो गुणैन्द्रियाणि विराट् स्वराष्ट्रास्नु चरिष्णु भूम्रः आद्योऽवतारः पुरुषः परस्य
काल स्वभाव सदसन्मनश्च आद्यो अवतारः पुरुषः परस्य कालः स्वभावः सदसन्मनश्च द्रव्यं विकारो गुणैन्द्रियाणि विराट् स्वराट्स्थांसु पचरेक्ष्णुभुम्नः द्रव्यं विकारो गुणेन्द्रियाणि आद्योऽवतारः पुरुषः परस्य कालः स्वभावः सदसन्मनश्च आद्यो अवतारः पुरुषः परस्य कालः सदसन्मनश्च द्रव्यं विकारो गुणैन्द्रियाणि विराट् स्वराट् द्रव्यं विकारो गुणेन्द्रियाणि आद्यो अवतारः पुरुषः परस्य कालः स्वभावः सदसन्मनश्च द्रव्यं विकारो गुणेन्द्रियाणि विराट् द्रव्यं विकारो गुणेन्द्रियाणि आधो अवतार पुरुषस्य परस्य कालः स्वभाव सदसन्मनश्च अवतार द्रव्यं विकारो गुण इंद्रियाणि विराट स्वराट स्तनूचरेणु भ्रूम द्रव्यं विकारो गुणेन्द्रियाणि विराट Go ahead. आदोवतार पुरुष परस्य काल स्वभाव सदसन्मनश्च आद्योऽवतार पुरुषः परस्य कालः द्रव्यं विकारो गुण इंद्रियाणि विराट स्वरास्थास्नुचरिष्णु भ्रूम्नः द्रव्यं विकारो गुणेन्द्रियाणि विराट आदो अवतारः पुरुषः परस्य कालः स्वभावः सदसन्मनश्च द्रव्यं विकारो गुण इंद्रियाणि विराट स्वराट स्थास्तु चरिष्णु ब्रह्म द्रव्यं विकारो Anybody left out? Okay. आद्यः प्रथम अवतारः अवतार पुरुषः
કારણાર્ણવશાયી પુરુષः વિષ્ણુ નું ઓકે પરસ્ય ભગવાનનું ભગવાનનું કાલઃ સમય સ્વભાવઃ અવકાશ સત પરિણામી અસત કારણ મનઃ મન ચ પણ દ્રવ્યમ તત્વો કારઃ ભૌતિક અહંકાર ગુણઃ પ્રકૃતિના ગુણો પ્રકૃતિના ગુણો ઇન્દ્રિયાણી ઇન્દ્રિયો વિરાટ સંપૂર્ણ દેહ સ્વરાટ ગર્ભોદક્ષાયી વિષ્ણુ તાસનું અચલ ચરીષ્ણુ ચલ ભૂમ્ન પરમેશ્વરનું अनुवाद अनुवाद बाय श्रीला प्रभुपाद की जय કારણાર્ણવશાયી વિષ્ણુ એ પરમેશ્વરના પ્રથમ અવતાર છે અને તેઓ શાશ્વત કાળ અવકાશ કાર્ય અને કારણ મન મહાભૂતો ભૌતિક અહંકાર પ્રકૃતિના ગુણો ઇન્દ્રિયો ભગવાનનું વિશ્વરૂપ ગર્ભોદક્ષાયી વિષ્ણુ અને ચલ અને અચલ એવા સમગ્ર જીવાત્માઓના સ્વામી ઈશ્વર છે. પોપટ શરદ વ્યાસ પ્રભુજી અને રેસ કર્યા છે. પોપટ ઘણું લાંબુ છે એટલે આપણે અડધું વાંચીએ. શરદ વ્યાસ પ્રભુજી વાત કરીએ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. હા હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. અહીં હા શરદ વ્યાસ પ્રભુજી આપ શરૂ કરો, અડધે સુધી વાંચો, પછી બીનાબેન વાંચો. હા પ્રભુજી. અહીં આ પૂર્વે ઘણી વખત ચર્ચા થયેલી જ છે કે આ સર્જન ચિરસ્થાયી નથી. ભૌતિક સર્જન સર્વશક્તિમાન ભગવાનની ભૌતિક શક્તિનું ક્ષણજીવી પ્રદર્શન માત્ર છે. જેઓ દિવ્ય પ્રેમ સભર સેવા ભક્તિના સંબંધે ભગવાનના નિત્ય સંગમાં રહેવાની અનિચ્છા રાખે છે તેવા બધા જીવાત્માઓને તક આપવા માટે આ ભૌતિક પ્રાગટ્ય જરૂરી છે. આવા અનિચ્છાવાળા બધા જીવોને આધ્યાત્મિક અસ્તિત્વના મુક્ત જીવનમાં પ્રવેશવાની છૂટ મળતી નથી, કારણ કે હૃદયથી તેઓ સેવા કરવાની ઈચ્છા રાખતા નથી. તેને બદલે નકલી દેવો તરીકે તેઓ પોતે જ સુખ ભોગવવાની ઈચ્છા રાખે છે. જીવાત્માઓ તેમની દેવસ્થાયી જ ભગવાનના નિત્ય દાસ સેવકો છે, પરંતુ તેમનામાં કેટલાક તેમની સ્વતંત્રતાનો દુરુપયોગ કરવાને કારણે સેવા કરવાની ઈચ્છા ધરાવતા નથી. તેથી તેમને ભૌતિક પ્રકૃતિને ભોગવવાની છૂટ મળે છે, જેને માયા અથવા તો ભ્રમ કહે છે.
તેને બ્રહ્મ કહે છે, કારણ કે માયાની પકડમાં રહેલા જીવાત્માઓ વાસ્તવિક રીતે ભોગતા નથી. માયા વડે બ્રહ્મમાં પડેલા તેઓ માને છે કે તેઓ ભોગતા છે. બ્રહ્મમાં પડેલા આવા જીવાત્માઓને ભૌતિક પ્રકૃતિના ખોટા માલિકો હોવાની તેમની વિકૃત મનોવૃત્તિને શુદ્ધ કરવા માટે વચ્ચે વચ્ચે તેમને તક આપવામાં આવે છે અને પૂર્ણ પુરુષોત્તમ ભગવાન સાથેના તેમના સનાતન સંબંધ વિશે તેમને વેદોમાંથી બોધ આપવામાં આવે છે. વેદૈચ સર્વૈ અહમ એવ વિદ્યઃ. માટે ભૌતિક પ્રાગટ્યનું ક્ષણજીવી સર્જન એ ભગવાનની ભૌતિક શક્તિનું પ્રદર્શન છે અને એ સમગ્ર દેખાવની વ્યવસ્થા કરવા માટે પરમેશ્વર કારણોદકશાહી વિષ્ણુ તરીકે અવતાર લે છે. જેવી રીતે થોડા સમય માટે વહીવટ સંભાળવા સરકાર વડે મેજિસ્ટ્રેટની નિયુક્તિ કરવામાં આવે છે. આ કારણોદકશાહી વિષ્ણુ તેમની ભૌતિક શક્તિ ઉપર દ્રષ્ટિપાત કરીને સઐખ્યતઃ ભૌતિક સર્જનનો આવિર્ભાવ કરે છે. હરે કૃષ્ણ. માતાજી ક્ષમા કરો. બીના માતાજી. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી. આ ગ્રંથના પ્રથમ સ્કંદમાં જગૃહે પૌરુષ રૂપ આ શ્લોકના ભાવાર્થમાં અમે આ બાબતમાં કેટલેક અંશે ચર્ચા કરી છે. ભૌતિક સર્જનના ભ્રામક નાટકની અવધિને કલ્પ કહે છે અને એક કલ્પ પછી બીજા કલ્પમાં સર્જન થવા વિશે અમે અગાઉ ચર્ચા કરેલી છે. તેમના અવતાર અને શક્તિ વ્યાપાર વડે સર્જનની સમગ્ર સામગ્રી એટલે કાળ, અવકાશ, કારણ, પરિણામ, મન, સ્થૂળ ને સૂક્ષ્મ તત્વો અને તેમના પારસ્પરિક ક્રિયાત્મક ગુણો સત્વ, રજ અને તમ અને તે પછી ઇન્દ્રિયો તથા તેમનો ઉત્પત્તિ ભંડાર બીજા અવતાર ગર્ભોદકશાહી વિષ્ણુ તરીકે પ્રચંડ સ્વરૂપ અચલ તેમજ સ્થિર એવા સર્વ જીવાત્માઓ જે બીજા અવતારમાંથી આવ્યા એ સર્વ પ્રગટ થાય છે. અંતે તો આ સર્વ સર્જક તત્વો અને સર્જન એ પરમેશ્વરના શક્તિ પ્રાગટ્યો માત્ર છે. પરમેશ્વરના નિયમની બહાર કશું જ સ્વતંત્ર નથી. ભૌતિક સર્જનમાંનો આ પ્રથમ અવતાર કારણોદકશાહી વિષ્ણુ છે. તે આદિ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર શ્રી કૃષ્ણનો સંપૂર્ણ અંશ ભાગ છે. તેનું બ્રહ્મ સંહિતામાં 5.48માં નીચે પ્રમાણે વર્ણન થયું છે. યશ્યેક નિશ્ચિત કાલમથા વલ્લભ્ય જીવંતી લોમ વિલજા જગદંડ નાથા વિષ્ણુ મહાન સ યશ્ય કલા વિશેષો ગોવિંદમાદિ પુરુષઃ તમહમ ભજામી. આદિ પુરુષ ગોવિંદ અર્થાત પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર શ્રી કૃષ્ણના જે પૂર્ણ અંશ માત્ર છે એવા મહાવિષ્ણુ અથવા કારણોદકશાહી વિષ્ણુના શ્વાસોશ્વાસ દરમિયાન સર્વ અસંખ્ય વિશ્વોનું પાલન પોષણ થાય છે. હરે કૃષ્ણ પ્રભુજી. શીલા પ્રભુપાદ કી જય. હરે કૃષ્ણ. થેન્ક યુ વેરી મચ શરદ વ્યાસ પ્રભુજી અને બીના શાહ માતાજી. સુંદર રીતે આપે વાંચ્યું. ખાસ કરીને ધીરે ધીરે વાંચવાથી આપણને ખ્યાલ અને સમજણ વધારે આવતા હોય છે. થેન્ક યુ વેરી મચ. પ્રકૃતિનું સર્જન અને તેની શરૂઆત એ વિશે આ શ્લોકમાં થોડું વર્ણન છે, પણ ખરેખર આ શ્લોક એ ઝોન ઓફ કંટ્રોલ જેને કહેવાય કે પ્રભુનો કંટ્રોલ કેટલા ઝોન પર છે એનું ડિટેલમાં વર્ણન છે. અને તેથી પ્રભુ સર્વે સર્વા હોવાથી લગભગ આખા જ વિશ્વનું વર્ણન કરવું પડે તો જ એમનો ઝોન એ કંટ્રોલમાં આવી શકે. અને તેથી કરીને તેમણે
15 જેટલા વિવિધ પાસાઓ ગણાવી અને કીધું છે કે આ બધા પર શ્રી કૃષ્ણ ભગવાનનો કંટ્રોલ છે. કૃષ્ણ ભગવાનનો બધા જ જીવો ઉપર પણ પૂર્ણ કંટ્રોલ છે અને સ્થાયી અસ્થાયી દરેક વસ્તુઓ પર પણ તે સંપૂર્ણ કંટ્રોલ ધરાવે છે. જીવોમાં ખાસ કરીને આપણે જોઈએ તો 3 પ્રકારના જીવો વિશે અગાઉ આપણે ઉલ્લેખ જોયો. ભક્તો કે ડિવોટીઝ, દેવતાઓ કે ડેમિગોડ્સ અને છેલ્લે બદ્ધ જીવો, કન્ડિશન સોલ જેને આપણે કહીએ તે. આ ત્રણેય વચ્ચે મેજર ડિફરન્સ છે. બદ્ધ જીવો એ આપણે એમને સકામ કરતા તરીકે પણ વર્ણવીએ છીએ, તેમને કર્મી પણ કહીએ છીએ અને તેઓ જે પણ કંઈ કરે તેના ફળની અપેક્ષા તેમને સૌથી પહેલા હોય છે અને તેને કારણે તેઓ આ સંસારની જંજાળમાં હંમેશા ફસાયેલા રહે છે. એ ફસાયેલા હોવાને કારણે તેમને બદ્ધ જીવ કહેવામાં આવે છે અને તેઓ નિત્ય બધા હોય છે. ફસાયેલા ખાસ કરીને આપણે જાણીએ છીએ તેમ જન્મ, મૃત્યુ, જરા અને વ્યાધિ અને તેના 3 મોડ્સ ઓફ મટીરિયલ નેચર, જેને ત્રિગુણી પ્રકૃતિ કહીએ તે. દેવતાઓ તેનાથી થોડા પર હોય છે. આ બદ્ધ જીવો જ્યારે અનેક સારા કામો કરે, અનેક પાયસ એક્ટિવિટીઝ કરે અને પોતાનું પુણ્યનું પાસું સ્ટ્રોંગ થાય ત્યારે તેને શ્રી કૃષ્ણ ભગવાન પ્રમોટ કરીને દેવતા બનાવે છે. આમ દેવતા એ એક પોસ્ટ છે અને એ પોસ્ટ પર દર વખતે વ્યક્તિની લાયકાત પ્રમાણે દરેક કલ્પમાં લોકોની નિમણૂક થતી હોય છે અને તેઓ બાકીનું જીવન જીવતા હોય છે. દેવતાઓનું જીવન વધારે સારું હોય છે, વધારે લાંબુ હોય છે, વધારે સુખદાયી હોય છે અને અનેક સાધનો વગેરે થી પૂર્ણ રીતે આચ્છાદિત હોવાથી સુખમય રીતે જિંદગી વિતાવી શકાય છે. દેવતાઓને પણ કર્મીઓની જેમ સેન્સ ગ્રેટિફિકેશન કે જેને ઇન્દ્રિયોની તૃપ્તિ આપણે કહીએ છીએ એની ઈચ્છા હોય છે અને તેથી તેઓ સામાન્ય કર્મી જેવા પણ કહી શકાય, પરંતુ તેમની પાસે ખૂબ જ મોટો સ્ટોક પુણ્ય કર્મોનો હોવાથી તેઓ દેવતા બને છે. આમ પ્રભુ માટે તો દેવતાઓ અને કર્મીઓ લગભગ સરખા જેવા લાગે. દેવતાઓ સારા એટલે માટે હોય છે કે તેમણે અનેક સારા કામો કરેલા હોય છે અને તેમની ઈચ્છાઓ અને વિચાર શક્તિ સામાન્ય બદ્ધ જીવો કરતા ઘણી ઊંચી અને સારી હોય છે. પરંતુ ભક્તો કે જેને આપણે ડિવોટીઝ કહીએ, ખરેખરના જે પણ ડિવોટીઝ હોય છે, જેને આપણે પ્યોર ડિવોટી કે શુદ્ધ ભક્ત કહીએ, આ શુદ્ધ ભક્તો ક્યારેય કંઈ પણ ફળની ઈચ્છા રાખ્યા વગર પોતાની જે પ્રિસ્ક્રાઇબ ડ્યુટી જેને કહેવાય, તેમનો જે કાર્ય સંભાળવાનું તે બધું જ સંભાળતા હોય છે અને છતાં સતત મનમાં પ્રભુની નું સ્મરણ અને પ્રભુ રહેલા હોય છે.
અને તેથી કરીને દેવતાઓ પાસે અને ભક્તો ક્યારેય પણ પ્રભુ પાસેથી કોઈ પણ ભૌતિક માંગણી ક્યારેય મુકતા હોતા નથી અને ક્યારેય તેમને ભૌતિક વસ્તુઓની જરૂર પડે અને તે ભગવાન પાસે માગે તેવું બનતું નથી. અને તેથી તેમનો પ્રેમ શુદ્ધ પ્રેમ હોય છે. આમ આપણે જોઈએ તો કર્મીઓ, દેવતાઓ અને ભક્તોમાં પ્રભુને સૌથી પ્રિય ભક્તો છે, કારણ કે તેમની પાસે એવી માંગણી નથી કે જે તેમના પોતાના માટે હોય, પોતાની ઇન્દ્રિયો માટે હોય, પોતાના સુખ માટે હોય કે કંઈ પણ ભૌતિક પદાર્થની ઈચ્છા ધરાવતા હોય. તેઓ સતત પ્રભુમાં પરોવાયેલા રહે છે, પ્રભુની સેવામાં પરોવાયેલા રહે છે, અને એને આપણે પ્યોર અનઅલોયડ ડિવોશનલ સર્વિસ કહીએ, કે જે ભક્તિ 100% પ્રભુની સતત ચાલુ હોય છે. શ્રીલ પ્રભુપાદ અહીંયા સુંદર રીતે વર્ણવે છે કે પ્રભુ આ જે ભૌતિક જગત ઊભું કરે છે તે જગત ખરેખર ક્ષણિક છે. નામ તેનો નાશ એ આપણે કહેવત બિલકુલ સાચી જ હોય છે. અને દરેક વસ્તુ જગતમાં નાશવંત છે. આ વસ્તુઓ નાશવંત છે કારણ કે એ એક ભ્રમ છે, એ એક ઇલ્યુઝન છે. ખરેખર જે આપણને દેખાઈ રહ્યું છે તે છે. અને એ ભ્રમ એટલે માટે છે કે આપણા બધામાં જબરજસ્ત એ ભ્રમ ઉભો કરે છે. દરેક બદ્ધ જીવોમાં બે ભ્રમ બહુ પાકા પાયે પડાયેલા છે. પહેલો ભ્રમ એ હું આ શરીર છું, એટલે આઈ એમ અ મેટર, એટલે જે આ શરીર ભૌતિક પદાર્થોથી બનેલું છે ખરેખર એ હું જ છું, અને તેથી હું એક પદાર્થ જ છું. એ પહેલો ભ્રમ હોય છે. અને બીજો ભ્રમ આપણે જે લઈને આ દુનિયામાં આવ્યા છીએ કે આ પ્રકૃતિમાં, આ મેનિફેસ્ટેશનમાં, આ ભૌતિક જગતમાં મારે પણ પ્રભુની જેમ કંઈક વસ્તુ મારી પોતાની જોઈએ અને એ વસ્તુ પર હું રાજ કરતો હોઉં. ટૂંકમાં આપણે જેને કહીએ ટુ લોર્ડ ઇટ ઓવર, કંઈક વસ્તુ પરના માલિક બનવાની આપણી બહુ જ મોટી ઈચ્છા હોય છે. અને તેથી માલિકીપણાનો ભ્રમ આપણામાં ઉત્પન્ન કરવામાં આવે છે. આ બે ભ્રમ ક્ષણિક ભ્રમો છે, પણ એ બે ભ્રમને લઈને આ ક્ષણિક ભૌતિક જગત સતત ચાલી રહ્યું છે. આપ સૌ સારી રીતે જાણો છો કે આ ભ્રમ ત્યાં સુધી જ રહે છે કે જ્યાં સુધી આપણે અવિદ્યાથી ઘેરાયેલા હોઈએ છીએ. જ્યારે આપણે શાસ્ત્રો વાંચીએ છીએ, વિદ્યા પ્રાપ્ત કરીએ છીએ, ત્યારે આ બંને ભ્રમ દૂર થાય છે. પહેલો ભ્રમ દૂર થવાથી આપણને ખ્યાલ આવે છે કે અહમ બ્રહ્માસ્મિ, I am not the body, I am the soul. હું આત્મા છું, હું શરીર નથી. શરીર એ ખાલી વસ્ત્ર છે આત્માનું, અને એ કવરિંગ થી બીજું વધારે કંઈ જ નથી. અને બીજો ભ્રમ, હું માલિક બનવાનો જે પ્રયત્ન કરું કે હું માલિક છું તેવો ભ્રમ રાખું, તે નીકળી જાય ત્યારે આપણને ખ્યાલ આવે
કે આપણી કોન્સ્ટિટ્યુશનલ પોઝિશન એટલે આપણી એકચ્યુઅલ પોઝિશન ઇન રિયાલિટી એ એક સેવા કરનાર, પ્રભુની સેવા સતત કરનાર વ્યક્તિ છીએ. અને આ સેવા કરનાર વ્યક્તિ એ આપણે પોતે જ છીએ અને આપણે કોઈના માલિક હોઈ શકીએ નહીં. જ્યારે આ બે ભ્રમ દૂર થાય ત્યારે આપોઆપ ત્રીજો ભ્રમ આની મેળે દૂર થઈ જતો હોય છે. અને એ કે આ સૃષ્ટિ, આ દુનિયા, આ ભૌતિક જગત અને આધ્યાત્મિક જગત એ બધાનો માલિક એક જ છે, ભગવાન શ્રી કૃષ્ણ. જ્યારે આટલી વિદ્યા આપણને પ્રાપ્ત થાય અને આ વિદ્યામાં આપણે માનતા થઈએ ત્યારે આપણે મુક્તિ તરફ વળ્યા અને આ બદ્ધ જીવમાંથી કદાચ ધીરે ધીરે ભક્તિ કરીને મુક્ત જીવ બની શકીશું તેવી એક ભાવના જાગતી હોય છે. અને પછી આ જ મુસાફરી ને આપણે ભક્તિ કહીએ છીએ, જેમાં આપણે શરૂઆતમાં બધા જ રૂલ્સ અને રેગ્યુલેશન્સ પૂરેપૂરા પાળીને ભગવાનના ધ્યાનમાં દોરાઈએ છીએ. ભટકતા મનને સીધું રાખીને ભગવાન તરફ વાળવાનો પ્રયત્ન કરીએ છીએ. અને પછી જ્યારે સમય જાય ત્યારે આ જે રૂલ્સ એન્ડ રેગ્યુલેશન્સ આપણે પાડીએ છીએ તે બધા ઓટોમેટિકલી પડાવવા માટે અને ભક્તિનો માર્ગ પર આપણે ઓટોમેટિકલી ચાલવા માંડીએ. સમય જતા આપણામાં ભગવાન પ્રત્યેનો ભાવ દ્રઢ થાય અને એ ભાવ પ્રેમમાં પરિણમે અને એ પ્રેમ પ્રભુ સાથે જ્યારે આપણે રાસની જેમ એકબીજાના રસમાં આપલે કરીએ ત્યારે જે સંપૂર્ણ મુક્તિ મળે તે સંપૂર્ણ મુક્તિ મળે છે. અને તેને જ પ્રભુની દિવ્ય સેવામાં રોકાયેલા કહીએ છીએ. આમ તમે મૂળમાં જોશો કે બધે જ ઠેકાણે પરસેપ્શન, આપણી અવિદ્યા, આપણું અજ્ઞાન આપણને કેટલા ખોટા માર્ગે દોરી અને આપણા જીવનને વેડફવામાં મદદ કરે છે. જે પણ આપણે યુનિવર્સિટીમાં ભણીએ છીએ, કોર્સ કરીએ છીએ, ડોક્ટર, એન્જિનિયર, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ જે પણ કંઈ બનીએ છીએ આપણે, એ બધું શિલા પ્રભુપાદ એને નામ આપે છે ની સાયન્સ. સાયન્સ નથી, ફક્ત આ દુનિયામાં ચાલે તેટલું કમાવા માટેનું એક સાધન માટેનું થોડું ઘણું જ્ઞાન છે કે જે જ્ઞાન ખૂબ જ અવ્યવસ્થિત અને ચોક્કસપણે બધે જ સાચું નથી હોતું. જો અમુક સંજોગો હોય અને અમુક પેરામીટર્સ હોય તો જ એ જ્ઞાનમાં બતાવેલી વસ્તુઓ સાચી ઠરી શકે છે. જ્યારે આપણે પ્રભુના સાયન્સ, કૃષ્ણ ભગવાનનું સાયન્સ કહીએ તે ગમે તે સંજોગોમાં, ગમે તે પરિસ્થિતિમાં, ગમે તે અવકાશમાં, ગમે તે સમય, ગમે તેવી રીતે હંમેશા બધા જ પેરામીટર્સમાં સત્ય ઉતરતું હોય છે. અને તેથી જ તમે, હું, બધા આપણે શ્રીમદ ભાગવત અને ભગવત ગીતા એ સ્ક્રિપ્ચર હવે વાંચી અને સાયન્સ ઓફ કૃષ્ણ જાણવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ.
જ્યારે આ સાયન્સની આપણને ખ્યાલ આવે ત્યારે ચોક્કસપણે આપણે મુક્તિ માર્ગમાં એના પરથી આગળ વધી અને મુક્તિ પ્રાપ્ત કરી શકીએ. પેલા પ્રભુપાદ અહીં વર્ણવે છે કે પ્રભુનો સૌથી પહેલો અવતાર એ કારણોદક્ષાય વિષ્ણુનો છે. એ પહેલો પુરુષ અવતાર છે અને એ અવતારમાં પ્રભુ શેષનાગની શૈયા પર કારણના દરિયામાં સૂતા છે અને એ સુપ્ત અવસ્થામાં દુનિયાનું સર્જન કરે છે અને તેથી જ તેને નિદ્રા અવસ્થા કહેવાય છે અને આખી લીલાને નિદ્રા લીલા કહેવામાં આવે છે. કારણોદક્ષાય વિષ્ણુમાંથી ગર્ભોદક્ષાય વિષ્ણુ. તમે જાણો છો તે પ્રમાણે દરેક લિવિંગ એન્ટિટી એટલે જીવો જેમાં છે તે ગર્ભોદક્ષાય વિષ્ણુ, કે દરેક જીવો જુદા જુદા કર્મો સાથે રહેલા હોવાથી ગર્ભોદક્ષાય વિષ્ણુ નીલાશ પડતો લાગે છે. લીલા અને કાળા રંગની વચ્ચેનો કલર એનો હોય છે. એનું કારણ કે આ બધા જ જીવો એ ગર્ભોદક્ષાય વિષ્ણુમાં રહેલા હોય છે. આમ શ્રી પ્રભુપાદ અહીંયા આગળ આપણને પહેલા બે અવતારો વિશે કહે છે. અને oh I'm sorry. Fine. I think I lost the screen. બેઝિકલી જે સ્લાઇડ બતાવવાની હતી તેમાં નવું કઈ નથી. એ સ્લાઇડમાં ફક્ત બતાવ્યું છે કે આપણો કોનો કોના પર કંટ્રોલ છે, કે જે અહીંયા આગળ બહુ સુંદર રીતે વર્ણવેલું છે. કારણો દર્શાઈ વિષ્ણુ એ પરમેશ્વરના પ્રથમ અવતાર છે અને તેઓ શાશ્વત કાળ છે, અવકાશ, કાર્ય, કારણ, મન, મહાભૂતો, ભૌતિક અહંકાર, પ્રકૃતિના ગુણો, ઇન્દ્રિયો, ભગવાનનું વિશ્વરૂપ ગર્ભોદક્ષાય વિષ્ણુ અને ચલ અને અચલ એવા સમગ્ર જીવાત્માઓના સ્વામી ઈશ્વર છે. આમ તમે જોશો તો આ જગતમાં કઈ બાકી રહી જતું નથી. બધું જ કવર થાય છે અને તેના સ્વામી પ્રભુ પોતે છે. આમ આપણા બધા માટે ગર્વ લેવાની વસ્તુ છે કે આપણા સ્વામી, આપણા પિતા જે છે તે બહુ મોટી વ્યક્તિ છે અને તેથી ચોક્કસ શ્રીલા પ્રભુપાદે આપણને જે વચન આપ્યું છે કે he will wait for us અને he will see કે આપણે બધા જ મુક્ત થઈ અને તેમની સાથે પ્રભુની સેવામાં પરોટાયેલા રહીએ. Any question, any revelation, any addition, any queries? કોઈ comment કરવી હોય, anything, please go ahead. જો કઈ ન હોય તો અમરીશ પ્રભુજી, કોની સેવાઓ? હરે કૃષ્ણ પ્રભુજી. અસીતા શાહ માતાજી ગૌ સેવા કરેલી છે. એમને માટે આપણે મંત્ર બોલાવીશું. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે
हरे राम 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 हरे हरे। हरे कृष्ण प्रभु जी दंडवत प्रणाम। हरे कृष्ण प्रभु जी to everyone. दंडवत प्रणाम। हरे कृष्ण हरे कृष्ण हरे कृष्ण हरे कृष्ण। हरे कृष्ण प्रभु जी दंडवत प्रणाम। हरे कृष्ण प्रभु जी दंडवत प्रणाम। प्रणाम। हरे कृष्ण प्रभु जी दंडवत प्रणाम। प्रणाम। हरे कृष्ण प्रभु जी दंडवत प्रणाम। प्रणाम।